તો ચાલો પહેલાં ઝૂમમાં લોગિન થઈ જાઓ, તમારું આઈડી અને પાસવર્ડ એડ કરી દો। લોગિન થયા બાદ તમારો ફોટો ચેન્જ કરો ઉપર સેટિંગમાંથી। હવે ન્યૂ મીટિંગમાં જશું। ઉપર કનેક્ટિંગ લખેલું આવે છે એટલે તમે કનેક્ટ થઈ રહ્યા છો। કનેક્ટ થઈ ગયા બાદ કમ્પ્યુટરના ઓડિયો સિસ્ટમનું પૂછશે, તો એમાં ઓકે આપી દેવાનું એટલે ઓટોમેટિક એ ઓડિયો એક્સેપ્ટ કરી લેશે। નીચે વિડીયો સ્ટોપ કરી શકો છો, ડેટા પેકેજ તમારું બચશે। અહીંયા ઉપર તમારે આઈડી અને પાસવર્ડ સાથે લિંક પણ આપેલી હશે, જે તમારે શેર કરવાની રહેશે તમારા કેન્ડિડેટ સાથે। બધી જ ડિટેલ અહીંયા છે। નીચે શેર કરવા માટેના ઓપ્શન છે, સ્ક્રીન શેરિંગનો ઓપ્શન છે, ચેટ, રેકોર્ડ, રિએક્શન અને લાસ્ટમાં એન્ડ મીટિંગનું ઓપ્શન પણ છે। ઇન્વાઇટની અંદર જશું એટલે આપણે કેન્ડિડેટને ઇન્વાઇટ કરી શકશું। ડાયરેક્ટ ઈમેલ પણ તમે સેન્ડ કરી શકો છો। અહીં બાજુમાં ઈમેલ ઉપર ક્લિક કરી, જીમેલ એકાઉન્ટ હોય તો જીમેલ અને ડાયરેક્ટ ઈમેલ તમે સેન્ડ કરી શકો છો। અહીંયા બાજુમાં બીજા ઓપ્શન જે આપેલા છે એની અંદર આપણે ઇન્વાઇટ ફ્રેન્ડની અંદર જઈએ। અહીં હું મારું પોતાનું એકાઉન્ટ એક એડ કરું છું, જેથી તમને ખ્યાલ પડે। એને સૌથી પહેલાં તમે એક્સેપ્ટ કરો, એડમિટ કરો એટલે ગ્રુપમાં આવશે। ત્યારબાદ સૌથી મહત્ત્વનો ઓપ્શન છે કે મ્યુટ ઓલ। અહીંયા પાર્ટિસિપેશનમાં મ્યુટ ઓલ તમે કરશો એટલે દરેકને એ મ્યુટ કરશે। પણ અહીં મહત્ત્વનું એ છે આ ઓપ્શન કે એલો પાર્ટિસિપેશન ટુ અનમ્યુટ ધેમસેલ્ફ, એટલે પોતાને અનમ્યુટ કરી શકે કે નહીં એ તમે ડિસાઇડ કરશો। અહીંથી અનમ્યુટ માટેનું ઓપ્શન છે, બીજા પણ ઓપ્શન છે, નીચે ચેટનું ઓપ્શન છે, જેથી તમે દરેકને પણ મોકલી શકો છો, ઇન્ડિવિજ્યુઅલ પણ મોકલી શકો છો। ચેટ છે। હવે અહીંયા આપણે જોશું ઓપ્શન રેકોર્ડિંગનું। રેકોર્ડિંગ ઉપર ક્લિક કરો એટલે રેકોર્ડિંગ ચાલુ થઈ જશે, જે ખૂબ મહત્ત્વનું હોય છે આપણા માટે। રેકોર્ડિંગ પોઝ, રેકોર્ડિંગ સ્ટોપ બધા જ ઓપ્શન ઉપર આપેલા છે અને ખૂબ જ સારું રેકોર્ડિંગ કરી આપે છે। સ્ક્રીન સેટિંગ છે, અલગ અલગ ટાઈપના વ્યૂ તમે રાખી શકો છો। ગેલેરી વ્યૂ છે, વન બાય વન જે યુઝર વાત કરતો હશે એના નામ ઉપર એ ઓટોમેટિક લાઇટ જે છે ઓન ઓફ થશે, અહીં તમે જોઈ શકો છો। તો આ બે ટાઈપના વ્યૂ પણ અંદર આપેલા છે તમને। ત્યારબાદ આપણે સ્ક્રીન શેરિંગનું ઓપ્શન છે, અહીંયા મલ્ટિપલ છે, પણ પહેલાં આપણે એક વન સ્ક્રીન શેરિંગ જોઈએ। સ્ક્રીન શેરમાં જશું, ત્યાં સૌથી મહત્ત્વનો ઓપ્શન સૌથી પહેલાં લેશું, એ છે વ્હાઇટ બોર્ડ। વ્હાઇટ બોર્ડ ઉપર ક્લિક કરી અને નીચે ખાસ શેર કરવાનું રહેશે, ત્યારબાદ જ એ શેર થશે। કેન્ડિડેટ સાથે શેર થઈ ગયું છે। હવે ઉપર ઘણા બધા ઓપ્શન તમારી સામે આવી ગયા હશે, તમે આમાં લખી શકો છો, તમે ટેક્સ્ટ લખી શકો છો। મહત્ત્વનું ઓપ્શન એ છે એનોટેશન। જો તમે એનોટેશન ઓફ નહીં કરો તો બીજા કેન્ડિડેટ તમારી સ્ક્રીન ઉપર લખી શકશે। અહીંયા એ ઓપ્શન છે, બરાબર, ડિસેબલ એનોટેશન। જુઓ, અધરવાઇઝ આ રીતે બીજા લોકો તમારી સ્ક્રીનમાં લખી અને તમને ડિસ્ટર્બ કરી શકે છે, તો અહીંયા એને ડિસેબલ કરવાનું રહેશે, એટલે હવે તમારી સ્ક્રીન ઉપર કોઈ બીજું લખી નહીં શકે। તમે ક્લિયર પણ કરી શકો છો બધું। તમને અલગ અલગ સિમ્બોલ આપેલા છે, નોટિફિકેશન માટે લાઇટ આપેલી છે, અલગ અલગ ડ્રોઈંગ પણ તમે સેટ કરી શકો છો। સિલેક્શન મહત્ત્વનું સેવ કરી શકો છો। અહીંયા ક્લિક કરો એ ભેગું તરત સેવ થઈ જશે ઓટોમેટિક ફોલ્ડરમાં, તમે જોઈ શકો છો। અહીંયા એ ફોલ્ડર પણ અહીંયા જ આપેલું હતું બાજુમાં, એમાં એ તમે થઈ શકો છો। સ્ક્રીનમાં બીજું ધારો કે હું વેબસાઇટ મારે બતાવી છે લાઈવ, તો એ સિલેક્ટ કરી પાછો શેરમાં જઈ સિલેક્ટ કરી અને આ રીતે લાઈવ વેબસાઇટ બતાવી શકું છું। વેબસાઇટ ઉપર મારે કંઈ ટેક્સ્ટ રાખવું છે, વેબસાઇટ ઉપર મારે કોઈ ડિઝાઇન કરીને બતાવી છે, તો એ પણ હું બતાવી શકીશ। એને હું સેવ પણ કરી શકીશ પાછું, અને જેથી કરીને ભવિષ્યમાં શેર કરી અને એક રાખી શકો તમે। બીજા ઘણા બધા ઓપ્શન છે, જે સ્ક્રીન ખુલ્લી હશે એ બધી જ તમે શેર કરી શકશો। સ્ટોપ કરવા માટે અહીંયા સ્ટોપનું ઓપ્શન છે, સ્ટોપ કરો એટલે સ્ક્રીન શેરિંગ બંધ થઈ ગયું, તમારી પાસે સ્ક્રીન આવી ગઈ। હવે પાછા તમે સ્ક્રીનમાં ઓપ્શન બધા જોઈ શકો છો। રિએક્શન આપી શકો છો, જે રીતે તમે અલગ અલગ ફેસબુકમાં અને વોટ્સઅપમાં આપો છો એ રીતે। ચેટ, અહીંયા તમે ચેટમાં જે લખશો એ બધું જ સેવ થશે ચેટ હિસ્ટ્રીમાં, ચેટની ટેક્સ્ટ ફાઇલ બને છે। એટેન્ડન્સ માટે હું લખું છું એટેન્ડન્સ પ્લીઝ, અને પછી કહું છું રાઇટ પ્રેઝન્ટ, એટલે પ્રેઝન્ટનો ઓપ્શન આવશે। અહીંયા આપણે જોઈએ ખાસ બીજાને, હવે હું સ્ક્રીન આપું છું, અહીંયા જઈ બીજાને મલ્ટિપલ સ્ક્રીનમાં હું આપીશ, એટલે બીજો યુઝર જે છે એની પાસે સ્ક્રીન જશે અને એની સ્ક્રીન કેવી દેખાય એ આપણે જોઈએ। અહીં મોબાઈલમાં હું ઓપન છું તો મોબાઈલમાં મને આ રીતની બતાશે, વિદ્યાર્થીને આ રીતના આવશે, ચેટ એને આ રીતના બતાશે। મેં જે ચેટમાં લખ્યું હતું એ કે રાઇટ ધી પ્રેઝન્ટ, અહીંયા આપણે ચેટનું ઓપ્શન આવશે।
મ્યુટ કરી શકે છે પોતાનો સાઉન્ડ વિદ્યાર્થી અહીંયાથી. નીચે બધા ઓપ્શન છે. ચેટમાં તમે જુઓ છો, ચેટમાં એ પોતાને પ્રેઝન્ટ લખશે એટલે ઓટોમેટિક બધું હિસ્ટ્રીમાં સેવ થઈ જશે, જ્યાંથી તમે એટેન્ડન્સ લઈ શકો છો. આ રીતે આખી સ્ક્રીન મળે છે. પાછી અહીંથી બંધ કરી દીધી એટલે તમારી પાસે સ્ક્રીન આવી જશે. એન્ડ મીટિંગ કરો એટલે તમારું બધું જે રેકોર્ડિંગ છે એ રેકોર્ડ થવા માંડશે અને કન્વર્ટ મીટિંગ રેકોર્ડિંગ ટુ ધ વ્યુઇંગ ફોર્મેટ. અહીંયા સ્ટોપ નહીં આપવાનું, અધરવાઇઝ એ જે ફોર્મેટ છે તમે જોઈ નહીં શકો. હવે જુઓ સેવ થઈ ગયું છે. મીટિંગમાં જાઓ, રેકોર્ડેડમાં જાઓ, રેકોર્ડેડમાં ગયા પછી ઓપન કરો એટલે ફોલ્ડર ઓપન થશે. અહીંયા બધું જ આવી ગયું છે. તમારા સ્ક્રીનશોટ, આ ચેટ હિસ્ટ્રી તમે જોઈ શકો છો. એટેન્ડન્સ, પ્લીઝ, પ્રેઝન્ટ બધું જ આવી જશે. અહીંયા તમારા સ્ક્રીનશોટ જે તમે 2 ફોટા આપણે પાડેલા હતા એ છે. નીચે વિડીયો, આ વિડીયો છે. ઓપન કરો એટલે તરત જ એ આખો વિડીયો તમારી સામે સ્ક્રીનનો એકદમ સુટેબલ ફોર્મેટમાં શેર થશે, જે તમે વિદ્યાર્થીને લેક્ચર માટે આપી પણ શકો છો અને શેર પણ કરી શકો છો. બીજા ઓપ્શનમાં જોઈન કરવા માટે અહીં જોઈન મિટિંગમાં જવું. શેડ્યુલ મિટિંગ માટે અહીં બાજુમાં શેડ્યુલનો ઓપ્શન છે, એમાં જશો એટલે તમારે બધી ડિસ્ક્રિપ્શન નાખવાનું રહેશે. તમારી મિટિંગનું નામ એડવાન્સમાં તમે બહુ સરસ રીતે સેટ કરી શકો છો. વાય એક્ઝામ મેં લખ્યું છે. અહીંયા પાસવર્ડની જરૂર ના હોય તો પાસવર્ડ તમે કાઢી પણ શકો છો, જેથી ઝડપથી વિદ્યાર્થીઓ જોઈન થઈ શકે. બીજા પણ અમુક ઓપ્શન આપેલા છે જે એટલા બધા જરૂરી નથી. ઓકે, આ સિવાય બીજા અમુક ઓપ્શન અહીંયા આપેલા છે જે તમે યુઝ કરી શકો છો, પણ મહત્ત્વના ઓપ્શન મેં કવર કરી લીધા છે. થેન્ક યુ. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં તમે પૂછી શકો છો, હું તમને એનો આન્સર આપીશ. થેન્ક યુ.